નમસ્કાર દર્શક મિત્રો, આસામના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખુશીની વાત એ છે કે જ્યારે કચ્છની સરહદ ધબકતી હોય ત્યારે સમગ્ર દેશ જે છે એ કહી શકાય કે સરહદ સુશુભ થાય, સરહદ હિજરત કરી જાય તો એની અંદરથી ઘૂંસપેટી પણ થાય. કસાબ જે છે એ કચ્છમાંથી જ મુંબઈ સુધી પહોંચ્યો હતો. અને મિત્રો, કલ્પના કરો કે આ આહિર સમાજની વસ્તી જો આ એરિયામાં ન હોય તો મને લાગે છે કે આ વિસ્તાર કેટલો વેરાન હોય. પણ પથ્થરમાંથી પણ પાણી કાઢનારી આ પાણીદાર કોમ આજે જ્યારે નર્મદા માટે જ્યારે મિટિંગ કરી ત્યારે મિત્રો ખુશી થાય કે કોઈ પણ વિઘ્ન નહીં અને દરેક ગામે સહમતી દેખાડી છે. ત્યારે હરિભાઈ, શિવજીભાઈ, અમારા વેલજીભાઈ, આ બધા જ અગ્રણીઓ આપણે પરિચય કરીએ જ્યારે મિટિંગ થઈ છે નર્મદા વિશે ત્યારે એમના પ્રતિભાવ શું છે. તો શરૂઆત ખેડૂતની છે તો કિસાન સંઘથી જ આપણે વાત કરીએ. અને શિવજીભાઈને શું ચર્ચા થઈ અને શું સૂર નીકળ્યો છે આજે આ પવિત્ર ધામ ઉપર જ્યારે મિટિંગ મળી છે ને આવનારા દિવસોની અંદર જે 1084 કરોડ રૂપિયા દુધઈ સબ બ્રાન્ચમાં જ્યારે ફાળવ્યા છે ને એમાં આ વિસ્તાર આખો આવી ગયો છે. ત્યારે ખેડૂતો અત્યાર સુધી જે વાત ચાલતી હતી જે અધિકારીઓ ગેરમાર્ગે દોરતા હતા કે નર્મદાના ગામની અંદર વાંધા કરે છે એના કારણે કામ નથી થઈ શકતા, ત્યારે આજે આપના માધ્યમથી હું એમ કહેવા માંગુ છું કે આ ખેડૂતોએ આજે જે મિટિંગ મળી છે સમગ્ર જેટલા ગામડા આવે છે ગામડાઓની અંદર ખેડૂતો સંપૂર્ણ સહકાર આપવા માટે જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રમાણે ખેડૂતોને જમીન સંપાદનમાં પૈસા આપે. બાકી ખેડૂતો ક્યાંય રોકવા નથી માંગતા અને ખેડૂતો એક આતુરતાથી એમની રાહ જોઈ રહ્યા છે કે નર્મદા મૈયાના ક્યારે વધામણા થાય. એના માટે સંપૂર્ણ વિસ્તાર આપ જોઈ શકો છો નજર સાથે કે સંપૂર્ણ વિસ્તાર અને આપના માધ્યમથી સરકાર અને અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું કે હવે ક્યાંય રોડા ન નાખે અને આ વિસ્તારની અંદર એક પણ જમીન સંપાદન માટે કોઈ પણ વિષય નહીં આવે એવો વિસ્તાર આગેવાનો ખાતરી આપી છે. મિત્રો, શિવજીભાઈને બે વિઝન છે એમની પાસે, આગળ પછી ત્યાં જીરું અને બીજા જે પાક લઈ અને જે ખેડૂતો સુખી થયા છે એક ચિત્ર એ છે અને બીજું દુખીને એ છે કે 600 કરોડ રૂપિયા પાછા ગયા. તો આ પૂરેપૂરા રૂપિયા વપરાય એ જ એમને ચિંતા છે. અને આ જ ચિંતાને લઈને હરિભાઈ, આપને ખાસ કરીને મોગલધામમાં મુલાકાત થઈ અને આજે આ અવસર આવી પણ ગયો અને આજે શ્રવણ કાળીએ દાદા મેકાના સાથે શું શોર થયો અને ક્યાં ક્યાં ગામે જે તમે વાત કરી મને બહુ ખુશી થઈ કે ગામના અગ્રણીને તમે બોલાવીને કીધું તમે કોલ આપો ત્યારે એક સરસ પોઝિટિવ અહીં વાત નીકળ્યો છે. હા, અહીં જયારે આજે શ્રવણ કાવડિયા ગામે મિટિંગ આ નર્મદા બાબતે યોજાણી તો એ બાબતે અહીં અમારે જવાનગરથી કરી અને ઢોરી સુધીના ખેડૂતો અહીં આવ્યા. જે ખેડૂતો અમે એટલા બોલાવ્યા નતા છતાં પણ એક ટૂંકા મેસેજથી આટલા બધા જે આવ્યા અને જે આવ્યા એ સૌ ગામોના અગ્રણીઓ આવ્યા અને સૌને એવું જ હતું કે ક્યારે નર્મદા ભૈયા આવે અને નર્મદા બાબતે છે અમને આમંત્રણની કોઈ જરૂર નથી અને એ બાબતે જ અહીં એમ જેને સમાચાર મળે આવ્યા ત્યારે સૌ લોકોનો સાથ એવું આવ્યો. સૌ આગેવાનો એક એક ગામ વતી અમે પૂછા કરી તો ઊભા કરીને સૌએ પોતાના મંતવ્ય આપ્યા કે અમારી જમાન કોઈ એમણે ભાવ નથી પૂછ્યા કે અમને ભાવ શું મળશે પણ સૌને ખેડૂતોનો વિશ્વાસ કે મા નર્મદા ભૈયા અહીંથી આવશે તો અમારા આવતી પેઢી ધન્યતા અનુભવશે અને વિસ્તાર એક અમારું એકદમ હરિયાળી થશે. એટલે જે જમીન સંપાદનનું છે એ અમારા વિસ્તારમાં અમને લાગ્યું તેમ કોઈ પણ પ્રશ્ન ક્યારે કોઈ આવશે નહીં. અમને એમ કહે કે બીજા રૂપિયા પણ હોય તો ક્યાં વિઘ્ન આવતા હોય તો એ રૂપિયા પણ સરકારને અમારી વિનંતી છે આપણા દ્વારા મહાસાગરની કે એ રૂપિયા પણ અહીં ફાળવે અને એ નર્મદા મૈયા આગળ સુધી પૂરી થાય એવી આપ દ્વારા સરકારને અમારી આ વિનંતી છે. અને આ વિસ્તારમાંથી પણ સૌ લોકોએ ખાતરી આપી છે એ બદલ મા આશાપુરા ન્યૂઝનો પણ હું ધન્યવાદ કરું. મિત્રો, મને એક ખેડૂત મળ્યા જે હમણાં જ એક વાત થઈ કે મારી તો 5-1 એકર જમીન જાય છે. મને ખૂબ એ ઇન્ટરવ્યુ એની મુલાકાત ગમી છે. હું એમનો પરિચય લઈ ત્યારબાદ હું શંકરભાઈ મને તમારી વાત ગમી. શું નામ તમારું? મારું નામ રાઠોડભાઈ. કયું ગામ? જવા મૂળ ગામ જવાનગર. તમારી જમીન જાય છે અને તમે જે ઉદારતા દેખાડી છે એ ફરી પાછી અમારા દર્શકો જણાવો. હું એમ કહેવા માંગુ છું કે મારી જમીન લમસમ 5 એકર જાય છે. જે દુધઈ થી કરીને ઢોરી સુધી મારા જેટલી જમીન કેની જતી નથી. છતાં હું હસતે મોઢે કહું છું કે જે સરકાર ભાવ આવે વહેલી તકે અમને નર્મદાનું કામ જોઈ. અમે કોઈ ભાવની પૂછા નથી કરતા. હું તમામ અમારા જે ગામડાઓને અપીલ કરું છું કે કોઈ પણ વિઘન ન કરે જમીન સંપાદનમાં.
આપણે નુકસાન થશે તો આપણા ભાઈઓને નફો થશે, એ બધાને હું વિનંતી કરું છું. વાહ, તો મિત્રો આ એક કચ્છ પ્રદેશની વાત છે. ભૂકંપ જેવી કેટલી પણ આફતો આપણે આવી છે પણ કચ્છ અને કચ્છી અંતે કોઈ તોડી શક્યું નથી. એ એટલે જ દેખાડે કારણ કે આપણે બીજાનું વિચારીએ છીએ ત્યારે આ તમામ ખેડૂતો પોતાનું વિચાર્યું છે અને અહીં જો જમીન જે છે નીમ થશે તો જ બની સુધી જે છે એ પાણી પડશે. એટલે કહી શકાય કે બનીની પણ ચિંતા જે છે આ આહિર સમાજે કરી છે, કારણ કે બનીમાં ઘાસ તો જ જે છે થશે કે અહીંયાથી કેનાલ થશે. છગનભાઈ મને આખી આખી વસ્તુ સમજાવો ટેકનિકલ જે આપણે જે મુખલતામાં કરતા હતા હવે આ કઈ રીતે શક્ય છે અને આમાં સરકારનો એક સૌથી પહેલા તો આજનું આ વાતાવરણને જાણી અને બહુ ખુશી થયો કારણ કે લગભગ 35 વર્ષ નર્મદામાં નોકરી કરી એમાં 20 વર્ષ તો જમીન સંપાદનની કામગીરી મેં સંભાળી લીધી. એટલે જમીન સંપાદનમાં વિઘ્નોને હિસાબે વારંવાર જે કેનાલોમાં અવરોધો થાય છે એને મારા અનુભવ ધ્યાનમાં લઈ અને મેં પૂર્વ તૈયારી કરી કે ભાઈ આ દુધઈ સંપ્રાંત છે, દુધઈ સબબ્રાન્ચમાં જમીન સંપાદનના પ્રશ્નો અવરોધરૂપ ન બને અને એમાં જલ્દી કામ થાય અને દુધઈ સબબ્રાન્ચ જલ્દી પૂરી થાય. દુધઈ સબબ્રાન્ચ નીકળે છે ભચાઉ પંપિંગ સ્ટેશન પછી ભચાઉમાંથી નીકળે છે અને ટોટલ 73 કિલોમીટરનું અત્યારે આયોજન છે પણ એવા મને સમાચાર એવા છે કે લગભગ 70 કિલોમીટર આપણે પોર નદી જે રુદ્રમાતાનો ડેમ ઓફલો થાય છે ને એ ઓફલો તો એ નદી સુધી પાણી લઈ જવાનું ત્યાં સ્ટ્રક્ચર આડું બાંધી દેવાનું ત્યાંથી પછી જે વધારાનું પાણી આગળ બનીમાં લઈ જવાનું. ટોટલ 68 કિલોમીટર જેવું કામ કરવાનું છે. 68માંથી 22 કિલોમીટરનું કામ તો અત્યારે યુદ્ધના ધોરણે ચાલે છે. મેં તમને અગાઉ વાત કરી ખાલી 2 કે 3 સર્વે નંબરને અવરોધને કારણે નહીતર આ વર્ષે પણ પાણી અમુક વિસ્તારમાં આવ્યા પણ એ અવરોધ દૂર કરવા માટેના પણ આયોજન થઈ ચૂક્યા છે. હવે અહીંયા આપણે 10 ગામના જમીન સંપાદનની જરૂર પડશે. દેવીસર, ખીરસરા, જવાહરનગર, દ્રણ, લોણાઈ, વાત્રા, ફુલાઈ, કોટાઈ અને કુનરિયા. લોરિયાનું હમણાં કદાચ જરૂર નહીં પડે. આ ગામોના જો જમીન મળી જાય તો આપણે અત્યારે ટેન્ડર અત્યારે તાત્કાલિક માર્ચના એન્ડ સુધીમાં ટેન્ડર બહાર પાડવા એવું આયોજન ચાલે છે અને સરકારનું બહુ દબાણ છે. ઇજનેરો ઉપર એટલું દબાણ છે ને કે રાત દિવસ મહેનત કરે છે, એસ્ટિમેટ બનાવે છે. લગભગ 2 દિવસના અંદર એસ્ટિમેટ તૈયાર થઈ જશે ને 1000 કરોડની આસપાસ તો એસ્ટિમેટ તૈયાર થશે અને એને જલ્દી કામ કરવા માટે 7 વિભાગમાં ટેન્ડર બહાર પડશે. 7 ટેન્ડર યુદ્ધના ધોરણે કામ કરવા માટે 7 ટેન્ડર પડશે અને લગભગ 18 મહિનાનો સમય રાખશે. નહીતર તો હવે 3-3 મહિનાનો સમય, 3 વર્ષનો સમય રાખે તો વાર લાગે તો એ 18 મહિનાનો સમય રાખશે. અને જો જમીન સંપાદન આજે બધાએ બાંધણી આપી અને જમીન પડશે તો હું દાવા સાથે કહી શકું કે આપણે સમયમર્યાદામાં કામ પૂરું થશે અને મા નર્મદા મૈયા અહીંયા આપણે દર્શન દેવા અને આપણને લાભ આપવા માટે ચોક્કસ આવી જશે. હું મનોજભાઈનો વિષય જે છે ગૌનો પણ અમે જયારે આવતા ત્યારે એમણે જમીન જોઈ કે જો આ જમીનમાં મા નર્મદાના પાણી આવે તો જે ક્યાંક જમીન. મનોજભાઈ આપ આવો બે શબ્દ કારણ કે આપણી જયારે ચર્ચા થઈ તો મુદ્દો એ પણ છે. આવતા જી આવતા તો મનોજભાઈ ખાસ કરીને આપની તરફથી પશુપાલન શીખવાની બે પણ આ પટ્ટામાં જો મને એમ લાગે છે કે આ જે વિસ્તાર છે એ ખૂબ શક્તિશાળી વિસ્તાર છે. એક તો એમની પાસે ખેતીનું પૂરો જ્ઞાન છે, ગૌપાલન પશુપાલન પણ મોટું છે અને અહીંયા જમીનની માત્રા પણ ખૂબ મોટી અને ધીમે ધીમે જોઈએ છીએ કે રણ આગળ વધી રહ્યું છે. ખારું પાણી છે એ ધીમે ધીમે આગળ વધે છે. આ બાજુથી જો મીઠા પાણીનો સ્ત્રોત હોય તો આ બધી ખાલી લાગતી જમીન છે ખરી બધી જ ઉપજાવ છે. એ માથે જ ખાલી ખારાશ છે, નીચે તો મીઠાશ છે એટલે માથેથી મીઠું પાણી અને ખારાશવાળી જમીનમાં પણ ઉત્પાદન ખૂબ સારા મળી શકે. આ એક જ વરસના ઉત્પાદન વરસાદ સારો થયો કન્ડિશન તમે જોવું કે એની ઉપજ શક્તિ કેટલી છે. એટલે અહીંયા માણસમાં કલા છે એની જરૂરિયાત છે, માત્ર કમી છે તો પાણી છે. એટલે આ ગામ આ વિસ્તારની તો એક એવો ભાવ હશે કે કલ્પના આપણે નહીં કરી શકીએ. સરસ કામ વહીવટીતંત્ર સાથે પણ ખાસ કરીને આપ જોડાયેલા હશો કલેક્ટર સાથે તો આપના માધ્યમથી સરકાર શ્રી સુધી અને સરકાર પણ ખાસ કરીને ચિંતિત છે તો કઈ રીતે સંકલન થાય ખેડૂતોને સાથે લઈ માલધારીઓને સાથે લઈ અને કચ્છી માણસો સાથે લઈને રાજકીય ઈચ્છાશક્તિ હશે તો મને લાગે છે કામ આ જળ નેતૃત્વ છે બ્યુરોક્રેસીનું એ જ રીતે રાજકીય નેતાઓને પણ સાથે મળવાનું થાય છે.
નીચેના લોકો કોઈમાં છે ને નેગેટિવિટી છે નહીં, ક્યાંક મિસમેનેજમેન્ટ છે, ક્યાંક એકબીજા પ્રત્યે ભય છે, એકબીજા પ્રત્યે ખોટી વાતો સાંભળેલી છે. વાસ્તવમાં બધે પોઝિટિવ જ છે, બધાના મનમાં છે કે કરવું. એક છે કે આપણે બધે એક નથી ને, એના કારણે પૈસા ઓછા આવ્યા. બાકી રાજકીય મનમાં પણ નજીકથી કહું છું કે એમને પણ ઘણા પૈસા આવે એવું મન છે, ઉપરથી સરકારને પણ અહીંયા ઘણા પૈસા દેવા છે. સરકારનું પણ ક્યાંક મોરલ તૂટ્યું છે એમાં, ક્યાંક છે એ બીજા જે ઈચ્છી રહ્યા હતા કચ્છના બીજા વિસ્તારના લોકો એના મનમાં પણ એવું થયું છે કે હવે નર્મદા છે એ આવી પ્રક્રિયાઓથી કેની પહોંચશે, એવી નિરાશા ક્યાંક સમાજમાં પણ ચાલી, સરકારમાં પણ ચાલી. અને એને હવે સુધારા માટે જ આ જળસંકટ અભિયાન ઉભું થયું છે. અને આવી જે આવતા વિઘ્નોની સામે પહેલેથી કામ કરવું, એટલે સરકારને બધાની સાથે કડી બનવા માટે આ સંસ્થા બની છે, અને કડી બની અને આ કાર્યને ઝડપ આપવા માટે અને વધુમાં વધુ ઝડપથી આપણે નર્મદા આવે એવો બધાનો ભાવ છે, પૂરો થાય એના માટે પ્રયાસ. મિત્રો, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળ જે છે એ એકબીજા સાથે જોડાયેલા છે, ત્યારે ખૂબ હું એમને આજે પહેલી વાર મળ્યો છું, તો એવા વડીલને મળશું કે કેવા આપણે દિવસો જે છે, ખાસ કરીને મને તમારા જૂના દિવસો મને જાણવા છે કે કઈ વિકટ પરિસ્થિતિમાં અહીંયા જે દિવસો પસાર કર્યા છે, તમે ટકી રહ્યા છો, જો આ સમગ્ર વિસ્તાર હિજરત કરે તો સરહદ રેડી ત્યારે ગુજરાત જોવા ટકી નહીં વાળા હતા. યાંત્રિક યુગ છે અને આઝાદી પછી અત્યારે ત્યારે તો કોષ હાલતા કોષથી માણસ પચાસ લેતા અને બીજો કોઈ ધંધો નતો, એ તો કઠિન પરિસ્થિતિ હતી રાજા સાહેબ. અત્યારની જો વાત કરીએ તો અત્યારના જે વાત કરી એ પરિસ્થિતિમાં અત્યારના જીવન પ્રમાણે આપણા જીવન પ્રમાણે જો જોઈએ તો વિકાસની વાત કરીએ તો વાસણભાઈ સાહેબ સાથે મારી વાત થઈ છે બે વખત, તમે રોડ રસ્તા ભલે બનાવો, હિલ ગાર્ડન ભલે બનાવો, પણ સાહેબ આ એરિયાનો વિકાસ કરવો હશે ને, પાણી છે એ જ વિકાસ. અને બીજો સાહેબ કે એ પણ સાચી વાત છે, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, પણ ધરતી પુત્ર ખરેખર, કારણ કે ધરતી પુત્ર નજીક ડ્યાય નથી મળ્યો. પણ આ વાસણભાઈ સાથે મારી વાત થઈ છે ને, હજી પણ હું કહીશ કે આ એરિયાનો વિકાસ કરવો હોય તો પાણી જે બચ્યો ખૂચ્યો તે અન્યાય થયો, એટલે ગ્રેવિટીમાંથી લિફ્ટ ઇરિગેશન કર્યો કેશુભાઈનો વખત, એટલે કચ્છને તો કાયમી અન્યાય થયો છે, જો સાચી વાત કરું. પણ હવે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં પણ અમે ખુશ છીએ, સહકાર દેવા અમે ખુશ છીએ. અને પાણી છે એ વિકાસ છે, પાણી હશે તો આપણે નારેગા યોજના નહીં કરવી પડે, પાણી હશે તો ગૌ માતાનું પશુધનનું રક્ષણ નહીં કરવું પડે, પાણી છે એ જ વિકાસ છે. બહુ સારી વેલજીભાઈ તમારી પાસે બહુ સરસ વાત કરી કે જો પાણી હશે તો નરેગા નહીં, મનરેગા નહીં કરવી પડે, ઘાસ તો ઓલ ઓવર સરકારના રૂપે બચે ને. છગનભાઈ સાથે મારે વાત કરવી છે તો વેલજીભાઈ આપ ખાસ કરીને આ ઘટના લઈ શકો, જો સરકાર પાણી નહીં હશે તો સરકારના જ રૂપિયા બચશે. આ ક્ષેત્રમાં આપ સંદેશો બોર્ડર એરિયા છે, અહીં કોઈ ઉદ્યોગ નથી, અહીં કોઈ બીજી કોઈ સરકારી નોકરીઓ કે બીજું કોઈ ઉદ્યોગ નથી, અહીંનો યુવા વર્ગ અભ્યાસ અર્થે બહાર જવું પડે છે, ખેડૂતોને નોકરી માટે બહાર જવું પડે છે. જ્યારે આ ક્ષેત્રમાં નર્મદા નહેર આવે એટલે આ સમગ્ર વિસ્તારનો સમગ્ર આહિર પટેલ અને આ બોર્ડર પટેલનો વિકાસ થશે, એની સાથે યુવા ધન કિંમતી જે ધન છે આપણો સમાજનો એ આગળ વધે અને સારું એવું કાર્ય કરી શકે. સંતો આખો વિસ્તાર જે છે ને બનીને લાદીનો લગતો વિસ્તાર છે, અને સરકાર ખૂબ જ વગેરે પ્રયત્ન કરી છે કે આ વિસ્તાર જલ્દી નોકરી કરવામાં આવે. તો મને ખૂબ જેને કે આપણે હૃદયથી ઉડકાથી વાત કરું તો આપણા જોડાયેલા પ્રતિનિધિ પણ આ બાબતમાં ખૂબ મોટો અને જાગૃત મને રસ્તે, એ સિવાય સરકારી તંત્ર પણ આ બાબત સરસ રીતે જાગૃત છે. અને જાગૃત એટલા માટે કે જ્યારે પ્રજા જાગૃત થાય ત્યારે તંત્રને અને પ્રતિનિધિઓને જાગૃત થવું જ પડે,
તો પહેલા પણ મેં કીધું કે આ વિસ્તારનો સમગ્ર નાગરિક, એક જ નાગરિક પોતાની જાતનો આ પોતાનું મારો પોતાનું કાર્ય છે સમજાઈશ, અને મારું મારે જ કરવું પડશે સમજીને આગળ વધશે ને ત્યારે સમગ્ર કચ્છનું, સમગ્ર ભાવિ આવતા દિવસનું, સરકારનું, આપણું બધાનું જે જુવાધન છે, આપણ આ વિસ્તારનું પશુધન છે, માલધારી વર્ગ છે, ખેતી વર્ગ છે, એનો બધાનો ઉદ્ધાર થાય. આના માટે એકતા હોય, એક કમિટી બને, આ વિસ્તારમાં આપના માધ્યમથી સરકારશ્રીના પ્રતિનિધિ પણ આપણે હાથ થતું હોય તો આવતીકાલ લખે, આવતીકાલ મિત્રો ઉમરકો સરકાર બતાવે છે અને અહીંના ખેડૂતો પણ બતાવે છે, અને આ વિસ્તાર જે છે એ વાસણભાઈ આહીર અને નીમાબેન બંનેને લાગુ પડે છે. ત્યારે બંને લોકપ્રતિનિધિને આ ખેડૂતોની એક અપીલ છે કે આપ ખરેખર સક્રિય થઈ અને આ જે કામ જે શરૂ થયું છે એને હવે શ્રી ગણેશ અને બાપાએ કીધું કે હવે દિવસો બહુ દૂર નથી અને નર્મદાના પાણી જેને નીકળતા હોય એવું ચિત્રણ પણ ખાસ કરીને એક સંકલ્પ શક્તિની અંદર સિદ્ધાય છે. ત્યારે અંતિમ ખાસ કરીને મારું ચિત્ર એવું હતું કે આજે 50 જ આગેવાનો કદાચ હશે, પણ 50 ને બદલે ડબલ તો ડબલ થઈને પણ વધારે છે. મારી જે ઈચ્છા હતી અને આ લોકોના પ્રતિભાવને બધું જોયું, પ્રતિભાવ જાણ્યા વિના પણ હું ઘણા સાહેબોને કહેતો હતો અને બધા અધિકારીઓને પદાધિકારીઓને કહી ચૂક્યો છું કે આ જ દુર્દેશ પ્રાંતની જવાબ, જમીન સંપાદનની જવાબદારી મારા શિરે લઉં છું. ઇવન સીએમ સાહેબ સુધી પણ આ મેસેજ પહોંચાડ્યો છે કે જમીન સંપાદનની જવાબદારી હું લઉં છું અને જમીન સંપાદનની થશે અને કેનાલ જલ્દી ઝડપથી પૂર્ણ થશે એ પણ આશા છે. બધાની આજનું વાતાવરણ જોતા આપણું બધાનું સપનું 100% સાકાર થશે. 2022 પાણી 2022 100% દેખાશે. તો મિત્રો આ સંકલ્પ સાથે ખૂબ જ અને પવિત્ર જગ્યા છે જેણે પાણી માટે અને રોટલા માટે જે આ રણ ભૂંડી વળ્યા છે એ બેકર ધમીએ શ્રવણ કાઢીએ. ભેગો થયો છે, એકત્રિત થયો છે, એક જ કોલ આપ્યો છે સરકારશ્રી. આપ આગળ વધો, અમે તમારી સાથે છીએ. ત્યારે ખૂબ જ મજા પડી આ સંપૂર્ણ ન્યૂઝનો આ અહેવાલ. આપ લિંક કરજો, લાઇક કરજો અને એને ટેગ કરી અને સીએમ અને પીએમ સુધી પહોંચાડો, કારણ કે બંને નેતાઓ જે છે એને કચ્છ પ્રત્યે અમી દ્રષ્ટિ છે. ત્યારે ફરી એકવાર ખેડૂતોને હવે દુઃખના દિવસો જે છે એ હવે ભૂતકાળ બનશે અને ખુશીના દિવસોને દુઃખ સમયમાં અહીં જોવા મળશે.